Praise the Lord. Hallelujah. Resurrection part 5 માં આપણે શીખી ગયા કે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં આ સત્ય પ્રગટ કરવામાં આવ્યું છે કે એક સમયે ઈશ્વરે ઠરાવેલા સમયે સર્વ માણસોનું એટલે કે જેઓ ખ્રિસ્તમાં મરણ પામ્યા હોય કે પછી ખ્રિસ્ત વગર મરણ પામ્યા હોય એ સર્વનું પુનરુત્થાન થશે જ. 1 કોરિન્થી 15 અને 23 પ્રમાણે પણ દરેક માણસનું પુનરુત્થાન પોતપોતાના અનુક્રમે થશે. ઈશ્વરે ઠરાવેલા સમય પ્રમાણે અનુક્રમે પુનરુત્થાન થશે સગડાનું. તમે યોહાનની સુવાર્તા 11મો અધ્યાય ને એની 25-26 કલમ વાંચો તો લાજરસના મરણ પ્રસંગે ઈસુ ખ્રિસ્તે માર્થાને આ એક અદ્ભુત સત્ય પ્રગટ કરતા કહ્યું, પુનરુત્થાન તથા જીવન હું છું. જે મારા પર વિશ્વાસ કરે છે તે જો કે મરી જાય તો પણ જીવતો થશે. આ પ્રથમ પુનરુત્થાનનું વચન છે. અને જે કોઈ જીવે છે અને મારા પર વિશ્વાસ રાખે છે તે કદી મરશે જ નહીં જ મરશે. અને આ મંડળીનું જે રેપ્ચર કહેવાય છે, મંડળીને જે ઉઠાવી ઊંચકી લેવામાં આવશે સ્વર્ગમાં, એના સંબંધીની એ વાત છે. પણ એક વાસ્તવિકતા છે કે આશીર્વાદિત પ્રથમ પુનરુત્થાન એ ફક્ત ઈસુ ખ્રિસ્તના જે સાચા અનુયાયીઓ છે, તાણ પામેલા છે, નવો જન્મ પામેલા છે, પવિત્ર આત્માની પ્રેરણા પ્રમાણે જીવે છે તેઓના માટે જ છે. તમે જો રોમનોને પત્ર એનો 10મો અધ્યાય અને એની 9મી કલમ વાંચો તો ખાલી હું પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણ ઉપર વિશ્વાસ કરું કે મારા પાપોના લીધે મરણ પામ્યા વગેરે વગેરે, ત્યાં મારો વિશ્વાસ અટકી જવો ના જોઈએ. ત્યાં સંત પાઉલ કહે છે, જો તું તારે મોઢે ઈસુને પ્રભુ તરીકે કબૂલ કરીશ અને ઈશ્વરે તેમને મુયેલામાંથી પાછા ઉઠાડ્યા એવો વિશ્વાસ તારા અંતઃકરણમાં રાખીશ તો તું તાણ પામીશ. અને તેથી પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણ, દફન અને પુનરુત્થાન ઉપર પણ આપણો વિશ્વાસ હોવો જરૂરી છે પ્રભુના બાળકો તરીકે. કારણ કે ઈસુના પુનરુત્થાનને માન્યા વિના કોઈ વ્યક્તિ તાણ પામી શકતી નથી. અને તાણ પામ્યા વગર, નવો જન્મ પામ્યા વગર, ઈસુ ખ્રિસ્તના બન્યા વગર કોઈ વ્યક્તિ આશીર્વાદિત પ્રથમ પુનરુત્થાન પામી શકતું નથી. હવે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તાણ પામેલી વ્યક્તિ જે પ્રભુમાં જીવતા જીવતા મરણ પામે છે, એ વ્યક્તિના પુનરુત્થાન સંબંધી બાઇબલમાં શું સત્ય જણાવવામાં આવે છે એને આપણે સમજવાની કોશિશ કરીએ. તમે જો 1 કોરિન્થી એનો 15મો અધ્યાય અને એની 20મી કલમ વાંચો તો ત્યાં સંત પાઉલ બહુ માર્મિક વાત લખતા કહે છે, પણ ખ્રિસ્ત તો મુયેલામાંથી ઉઠ્યા છે અને તે ઊંઘી ગયેલાનું પ્રથમ ફળ થયા છે. પ્રથમ ફળ થયા છે. અને 1 કોરિન્થી 15 અને 23મી કલમમાં કહે છે, પણ દરેકને પોતપોતાને અનુક્રમે ખ્રિસ્ત પ્રથમ ફળ અને ત્યાર પછી જેઓ ખ્રિસ્તના છે તેઓને તેમના આવવાના સમયે સજીવન કરવામાં આવશે. આ બહુ માર્મિક વાતો આમાં લખેલી છે, સત્ય. ઈસુ ખ્રિસ્તને ઊંઘી ગયેલાનું પ્રથમ ફળ કહેવામાં આવે છે, ધ ફર્સ્ટ ફ્રૂટ. હવે જે પ્રથમ ફળ છે, ઇટ ગેરંટીઝ ધ હાર્વેસ્ટ. જે પ્રથમ ફળ છે એ એના પછી જે ફસલ આવે છે અથવા થવાની છે એની ખાતરી અથવા સાબિતી છે. અને તેથી જો ઈસુ ખ્રિસ્ત ઊંઘી ગયેલાનું પ્રથમ ફળ છે તો એમના પછી જે ઊંઘી ગયેલાઓ છે તેઓ સજીવન થશે અને એ જે ફસલ હશે એની પણ એ ખાતરી છે પ્રથમ ફળમાં. તેમજ પ્રથમ ફળ તરીકે ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન
એ આપણે જેઓ ખ્રિસ્તના છીએ, ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને તાણ પામ્યા છીએ, એ આપણા પુનરુત્થાનની પણ એક ખાતરી અને સાબિતી છે. શા માટે ઈસુ ખ્રિસ્તને ઊંઘી ગયેલામાંથી સજીવન થયા અથવા જાગતા થયા એને પ્રથમ ફળ કહેવામાં આવે છે? કારણ કે તમે જૂના કરાર અને નવા કરારમાં પણ આપણે વાંચીએ છીએ કે ઘણા બધાને પ્રભુના સામર્થ્યમાં મુયેલામાંથી સજીવન કરવામાં આવ્યા. દાખલા તરીકે ઈસુ ખ્રિસ્તે જ સુવાર્તામાં લખ્યું છે પ્રમાણે 3 વ્યક્તિઓને મુયેલામાંથી સજીવન કરી. એક તો યાઈરસની દીકરી, માર્કની સુવાર્તાના 5મા અધ્યાયની 21મી કલમમાંથી આપણે જાણીએ છીએ. બીજું યોહાન 11માં આપણે જાણીએ છીએ કે લાજરસને ઈસુ ખ્રિસ્તે મુયેલામાંથી સજીવન કર્યો. લુકની સુવાર્તાના 7મા અધ્યાયમાં નાઈન નગરની વિધવાના જુવાન દીકરાને ઈસુ ખ્રિસ્તે મુયેલામાંથી સજીવન કર્યા. પણ તમે વાંચો તો આ તમામ જેઓને પ્રભુના પરાક્રમમાં સજીવન કરવામાં આવ્યા મુયેલામાંથી, તેઓ ઠરાવેલા સમયે ફરીથી મરણ પામ્યા અને આજે પણ એ લોકો નો દેહ એ મરેલો જ ધૂળમાં છે. જ્યારે ઈસુ ખ્રિસ્તની વાત કરીએ ત્યારે ઈસુ ખ્રિસ્ત ને મુયેલામાંથી સજીવન કરવામાં આવ્યા અને ત્યાર પછી એ હવે જીવતા જ છે, સજીવન છે અને એ મરણ પામવાના નથી. Christ was raised not to die again. He was raised by the power of God not to die again. આ ફરક છે જેઓને મુયેલામાંથી સજીવન કરવામાં આવ્યા અને ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન. અને તેથી સંત પાઉલ રોમિયોનો પત્ર એનો 6 અધ્યાય 9મી કલમમાં આ પ્રમાણે લખે છે, કેમ કે આપણે જાણીએ છીએ કે ખ્રિસ્તને મુયેલામાંથી ઉઠાડવામાં આવ્યા પછી તે ફરી મરનાર નથી. હવે પછી મરણનો ફરીથી તેમના પર અધિકાર નથી. અને તેથી એ અનુસંધાનમાં ઈસુ ખ્રિસ્ત મુયેલામાંથી સજીવન કરાયેલાનું પ્રથમ ફળ કહેવાય છે. અને સમયની સંપૂર્ણતાએ જ્યારે આપણને પણ પુનરુત્થાનનો આશીર્વાદ મળશે ત્યાર પછી આપણે પણ મરણ પામવાના નથી ફસલ તરીકે. 1 કોરિન્થી 15 અને 23માં ફરીથી, ત્યાર પછી જેઓ ખ્રિસ્તના છે તેઓને તેમના આવવાના સમયે સજીવન કરવામાં આવશે. જેઓ ખ્રિસ્તના છે તેમનું પુનરુત્થાન ખ્રિસ્તના પુનરાગમન સાથે સંકળાયેલું છે. એ એક વાસ્તવિકતા છે. અને જે ઓર્ડર હશે રેઝરેક્શનનો એ પણ ત્યાં આગળ પ્રગટ થાય છે. ખ્રિસ્ત પ્રથમ ફળ, ત્યાર પછી જેઓ ખ્રિસ્તના છે તેઓને સજીવન કરવામાં આવશે તેમના આવવાના સમયે, એટલે કે ઈસુ ખ્રિસ્તના પુનરાગમન સમયે. જેઓ ખ્રિસ્તના છે મતલબ કે જેઓ તાણ પામેલા છે અને જેમના પ્રભુનો પવિત્ર આત્મા સક્રિય રીતે કાર્યરત છે, તેઓનું ખ્રિસ્તના પુનરાગમન સમયે પુનરુત્થાન થશે. હવે નવા કરારમાં ને ઈસુ ખ્રિસ્તના પુનરાગમન અને પુનરાગમનનો હેતુ શું હશે એના સંબંધી ખુદ ઈસુ ખ્રિસ્તે અને ઘણી બધી બીજી જગ્યાએ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એને સહેજ સમજવાની કોશિશ કરીએ. તમે જો નિરાશ થઈ ગયેલા શિષ્યોને હિંમત આપતા ઈસુ ખ્રિસ્તે શું કીધું હતું? યોહાન 14:1-3 આપણે જાણીએ છીએ, તમારા હૃદયોને વ્યાકુળ થવા ન દો, તમે ઈશ્વર પર વિશ્વાસ રાખો છો, મારા પર પણ વિશ્વાસ રાખો. મારા બાપના ઘરમાં રહેવાના ઠેકાણા રૂમ્સ ઘણા છે, નહીં તો હું તમને કહેત, કેમ કે હું તમારે માટે જગ્યા તૈયાર કરવાને જાઉં છું અને હું જઈને તમારે માટે જગ્યા તૈયાર કરીશ અને પાછો આવીને તમને મારી પાસે લઈ જઈશ, જેથી જ્યાં હું છું ત્યાં તમે પણ રહો. એવો ખ્રિસ્તમાં મુયેલા છે એમને કેમ પુનરુત્થાનનો આશીર્વાદ મળશે? એ માટે કે ઈસુ ખ્રિસ્ત પોતે કહે છે, હું તમને લેવાને પાછો આવીશ કે જેથી જ્યાં હું છું ત્યાં તમે પણ રહો. તમે જો માથીની સુવાર્તામાં 26મા અધ્યાયમાં અને માર્કની સુવાર્તા 14મા અધ્યાયમાં પણ પ્રમુખ યાજક સાથેની ઉલટ તપાસમાં ઈસુ ખ્રિસ્ત શું કહે છે? પણ ઈસુ છાના રહ્યા,
માંથી 26, 63 અને 64મી કલમ. પણ ઈસુ છાણા રહ્યા ત્યારે પ્રમુખ યાજકે ઈસુને કહ્યું, હું તને જીવતા દેવના સમ દઉં છું કે તું દેવનો દીકરો જે ખ્રિસ્ત છે તે જ છે કે નહીં એ અમને કહે. ઈસુ કહે છે, તે પોતે જ કહ્યું, પરંતુ હું તમને કહું છું કે હવે પછી માણસના દીકરાને પરાક્રમના જમણા હાથ પર બેઠેલો તથા આકાશના મેઘો પર આવતો તમે જોશો. તેથી ઈસુ ખ્રિસ્ત અહીંયા આગળ એમના પુનરાગમન સંબંધી જણાવે છે. તેઓ પરાક્રમના સ્થાને છે ત્યારે, અને ત્યાંથી દેવને જમણે હાથેથી તેઓ આકાશના મેઘો પર પાછા આવશે એમ એ કહે છે. લુક 21, 27 અને 28માં પણ ત્યાં લખવામાં આવ્યું છે કે ત્યારે તેઓ માણસના દીકરાને ઈસુ ખ્રિસ્ત કહે પરાક્રમ તથા મહિમા સહિત વાદળામાં આવતા જોશે. પણ આ વાતો થવા લાગે ત્યારે તમે નજર ઉઠાવીને તમારા માથા ઊંચા કરો, કેમ કે તમારો ઉદ્ધાર પાસે આવ્યો છે એમ સમજવું. અહીં આગળ પણ ઈસુ ખ્રિસ્ત પોતાના પુનરાગમન સંબંધી સ્પષ્ટ કહે છે કે તેઓ પરાક્રમ તથા મહિમા સહિત વાદળામાં પાછા આવશે. એ વાદળામાં ગયા અને વાદળામાં પાછા આવશે. અને એની સાબિતી છે પ્રેરિતોના કૃત્ય 1 અધ્યાય 9 થી 11 કલમ શું કહે છે. એ વાતો કહી રહ્યા પછી હવે પુનરુત્થાન પછીના 40 દિવસ ઈસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોને સંદર્શનો આપ્યા, શિક્ષણ આપ્યું, એ જાણીએ છીએ આપણે. અને હવે એમનો જ્યારે સ્વર્ગારોહણનો સમય પાસે આવ્યો એના સંબંધીની વાત છે. એ વાતો કહી રહ્યા પછી તેઓના શિષ્યોના જોતા તેમને એટલે કે ઈસુ ખ્રિસ્તને, પુનરુત્થાન પામેલા ઈસુ ખ્રિસ્તને ઉપર લઈ જવામાં આવ્યા અને વાદળોએ તેઓની દ્રષ્ટિથી તેમને ઢાંકી દીધા. અને તે જતા હતા ત્યારે તેઓ આકાશ તરફ એકી નજરે જોઈ રહેલા હતા. એવામાં શ્વેત વસ્ત્ર પહેરેલા 2 પુરુષ શિષ્યોની પાસે ઊભા રહેલા હતા અને તેઓએ કહ્યું, ગાલિલના માણસો, તમે આકાશ તરફ જોતા કેમ ઊભા રહ્યા છો? એ જ ઈસુ જેને તમે અત્યારે મહિમાવંત શરીરમાં વાદળામાં થઈને સ્વર્ગમાં જતો જુઓ છો, એ જ ઈસુ જેમને તમારી પાસેથી આકાશમાં લઈ લેવામાં આવ્યો છે, તે જેમ તમે તેને આકાશમાં જતા જોયા તેમજ પાછા આવશે. તો માર્મિક વાતો એકબીજાની સાથે સુમેળવાળી બાઇબલમાં લખવામાં આવી છે. તેથી ગીતકર્તાએ ગીત બનાવ્યું છે કે વાદળ પર કરી સવારી મસીહા એક દિન જરૂર આવશે પોતાના લોકોને લેવા માટે. હિબ્રુઓનો પત્ર પણ કંઈક કહે છે 9મો અધ્યાય 27 અને 28મી કલમ, જેમ માણસોને એક જ વાર મરવાનું અને ત્યાર પછી તેમનો ન્યાય થાય એ નિર્માણ થયેલું છે, તેમ ખ્રિસ્તે ઘણાઓના પાપ માથે લેવા માટે એક જ વાર બલિદાન આપ્યું. એક જ વાર વધસ્તંભ ઉપર તેઓ બલિદાન આપીને મરણ પામ્યા. અને જેઓ તેમની રાહ જુએ છે, પુનરાગમનની રાહ જુએ છે, તેઓના સંબંધમાં તારણને અર્થે તે બીજી વાર પાપ વગર પ્રગટ થશે. વાલા સમજવા જેવું છે. પહેલી વાર ઈસુ ખ્રિસ્ત પાપ નિવારણ માટે પ્રગટ થયા અને ત્યારે આપણા પાપ તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા, ઇમ્પ્યુટ કરવામાં આવ્યા. અને ઈસુ ખ્રિસ્તનું ન્યાયપણું એ આપણામાં ઇમ્પ્યુટ કરવામાં આવ્યું. પણ હવે બીજી વાર તે જ્યારે આવશે ત્યારે પાપના સંબંધમાં નહીં, પણ જેઓ એમના પુનરાગમનની રાહ જુએ છે તેમના સંબંધમાં તારણને અર્થે ફરી પ્રગટ થશે. 1 થેસાલોનિકાનો 1 અધ્યાય 9 થી 10 કલમમાં થેસાલોનિકાની મંડળીના લોકો વિશે સંત પાઉલ શું લખે છે? કેમ કે તમારામાં અમારો પ્રવેશ કઈ રીતે થયો અને તમે જીવતા તથા ખરા ઈશ્વરની સેવા કરવાને અને ઈશ્વરના પુત્ર એટલે આવનાર કોપથી આપણને બચાવનાર ઈસુ, જેમને તેમણે મૂલામાંથી ઉઠાડ્યા, તેમની આકાશથી આવવાની રાહ જોવાને તમે સી રીતે મૂર્તિઓ તરફથી ઈશ્વરની તરફ ફર્યા, એ બધી વાતો લોકો પોતે અમારા વિશે પ્રગટ કરે છે. થેસાલોનિકાની મંડળીના લોકો પણ
ઈસુ ખ્રિસ્તના આવવાની આતુરતાથી રાહ જોઈ રહેલા હતા. અને આ બધા જે વચનો આપણે વાંચ્યા અને સમજવાની કોશિશ કરી, આ બધા ખાતરીદાયક વચનો આપણને જણાવે છે કે ઈસુ ખ્રિસ્તના પ્રેરિતો અને તમામ અનુયાયીઓ તે સમયે ભૂતકાળમાં ખૂબ જ ઉત્સુકતાથી ઈસુ ખ્રિસ્તના પાછા આવવાની રાહ જોતા હતા. અને આજે વર્તમાન કાળમાં આપણે પણ ખૂબ જ ઉત્સુકતાથી ઈસુ ખ્રિસ્તના પુનરાગમનની રાહ જોઈએ છીએ, કારણ કે આ ખાતરીબંધ વચનો આપણી પાસે છે. જ્યારે ઈસુ ખ્રિસ્તનું પુનરાગમન થશે ત્યારે શું થશે? સંત પાઉલ પહેલો થેસ્સાલોનિકાનો પત્ર એનો 4 અધ્યાય અને એની 13 થી 18 કલમમાં આપણને સહેલાઈથી સમજાય રીતે પ્રગટ કરે છે. હું કેવળ વાંચીશ. પણ ભાઈઓ, ઊંઘી ગયેલા વિશે તમે અજાણે રહો એવી અમારી ઈચ્છા નથી, જેથી બીજા માણસો જેઓને આશા નથી એવાની જેમ તમે ખેદ ન કરો. કેમ કે ઈસુ મરણ પામ્યા અને પાછા ઉઠ્યા એવો જો આપણે વિશ્વાસ કરીએ છીએ, અને એ આપણો વિશ્વાસ છે, તો તે જ પ્રમાણે ઈસુમાં જેઓ ઊંઘી ગયેલા છે તેઓને પણ ઈશ્વર તેમની સાથે લાવશે. God will bring with him those who sleep in Jesus. આત્માઓ આવશે. કેમ કે અમે પ્રભુના વચનથી તમને કહીએ છીએ કે પ્રભુના આવતા સુધી આપણામાંના જો જીવતા રહેનારા છે તેઓ ઊંઘેલાઓની પહેલા જનારા નથી. કેમ કે પ્રભુ પોતે ગર્જના સહિત, પ્રમુખ દૂતની વાણી સહિત તથા ઈશ્વરના રણશિંગડા સહિત આકાશમાંથી ઉતરશે, અને ખ્રિસ્તમાં જેઓ મૂકેલા છે તેઓ પ્રથમ ઉઠશે, અને પછી આપણામાંના જેઓ જીવતા રહેનારા છે તેઓ ગગનમાં પ્રભુને મળવા માટે તેઓની સાથે વાદળામાં તણાઈ જઈશું, અને એમ સદા પ્રભુની સાથે રહીશું. હાલેલુયા. હવે તમે ઈસુ ખ્રિસ્તનું પેલું વચન યાદ કરો, યોહાન 11:25-26 માર્થાને આપેલું વચન. અને ઈસુએ માર્થાને કહ્યું, પુનરુત્થાન તથા જીવન હું છું. જે મારા પર વિશ્વાસ કરે છે તે જો કે મરી જાય તો પણ જીવતો થશે, અને જે કોઈ જીવે છે અને મારા પર વિશ્વાસ રાખે તે કદી મરશે જ નહીં જ. અને આ વિશ્વાસથી ને આશાથી આપણે જીવીએ છીએ. પ્રકટીકરણ 20:6 કહે છે કે પહેલા પુનરુત્થાનમાં જેને ભાગ છે તેને ધન્ય છે, પવિત્ર છે, એવા ઉપર બીજા મરણનો અધિકાર નથી. આ સમજવાના માટે અને પ્રભુમાં જીવવાના માટે અને પ્રભુમાં મરણ પામવાના માટે પ્રભુ એની ખાસ કૃપા આપણ સર્વને આપે. Thank you very much. Praise Jesus and God bless you. Hallelujah. Amen.